તો મિત્રો નમસ્કાર, હું છું વિશાલ અને ફ્રેશ ટેક્જામાં તમારું સ્વાગત છે। તો તમે મારું થંબનેલ જોયું જશે તેમ આજે હું તમારી સાથે વિવાદ કરીશ કે સેમસંગ M31s લોન્ચ થઈ ગયું છે। તો હું તેના કેટલાક સ્પેસિફિકેશન અને તેના કેમેરાનું રિઝલ્ટને બધું તમારી સાથે શેર કરીશ, જે તમે જાણવા માંગતા તો આ વિડીયો અંત સુધી જોતા રહો અને ચાલો આપણે વિડીયો શરૂ કરીએ। તો દોસ્તો સેમસંગ M31sમાં સારી વસ્તુ તેના કેમેરાનું બધું જ સ્પેસિફિકેશન સેમસંગ M31 જેવું છે, જે હું તમને પહેલાં જ એક વિડીયોમાં બતાવ્યું હતું મારા ટોપ 5 સ્માર્ટફોન સેમસંગના સ્માર્ટફોન 20,000ના વિડીયોમાં। જે તમે ના જોયો વિડીયો હોય તો તમે આ બટન પર ક્લિક કરજો તો તમને જોવા મળશે। તો સેમસંગ M31sનો કેમેરામાં તમને 64 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરો, તેની સાથે 8 મેગાપિક્સલનો વાઇડ એંગલ કેમેરો અને 5 મેગાપિક્સલ પ્લસ 5 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર અને મેક્રો કેમેરો જોવા મળે છે। આ તો વાત થઈ કે જૂના કેમેરા જોઉં છું બધું એમના એમ જ છે, પણ તમને અહીંયા ફ્લેગશિપ જે એક્સપિરિયન્સ માટે તમે અંદર વન શોટ એટલે વન ટેક શોટ એટલે કે તમે એક જ ક્લિકથી 10 ફોટા પાડી શકો છો, જેમાં 3 વિડીયો અને 7 ફોટા હશે। આ તો બરોબર છે વાત। તો તેની સાથે તમે અહીં જોવા મળશે 6000 mAhની બેટરી અને અહીં 25 વોટનું ફાસ્ટ ચાર્જિંગ જોવા મળશે, જે તમે તમારો મોબાઈલ 0 થી 100% સુધી 51 મિનિટમાં એટલે કે તમને 1.5 કલાકમાં ફૂલ ચાર્જિંગ થયેલું જોવા મળે છે આ સ્માર્ટફોન। તો હવે હું તમને અંદર બતાવું કે તમને પ્રોસેસર કયું મળે છે। આપણે જેવું ધાર્યું તેવું તો થયું નથી, પણ કંઈ વાંધો નહીં। અહીંયા આપણને Exynos 9611 જે સેમસંગનું ફેવરેટ પ્રોસેસર છે, ખરેખર પણ સેમસંગનો બ્રાન્ડ જ છે ને, કંઈ વાંધો નહીં, બે જે લેવાના છે એમાં તો કોઈ પ્રશ્ન ઊભો નહીં થતો। પણ Exynos 9611 2.0 GHz પર આ પ્રોસેસર મળે છે અને તેની સાથે અહીં તમને ગેમ બૂસ્ટર પણ જોવા મળે છે અને તેનો સ્ક્રીન બોડી રેશિયો તમને અહીં ઇન્ફિનિટી ઓ ડિસ્પ્લે એટલે કે તમને ડિસ્પ્લે અંદર જ એક કેમેરો, ફ્રન્ટ કેમેરો 32 મેગાપિક્સલનો જોવા મળે છે, જે એક સારી વસ્તુ છે। જે તમે સિનેમેટિક વિડીયો એટલે કે જે તમે સિનેમા હોલમાં વિડીયો જોતા હોય એવું તમને લાગશે। અને અહીં તમને જોવા મળશે 3.5 mmનું જેક અને સાઇડ માઉન્ટેડ ફિંગરપ્રિન્ટ એટલે કે જે ફિંગરપ્રિન્ટ પાછળ નથી હોતી, જે તમારું પાવર બટન હોય ત્યાં તમે ફિંગરપ્રિન્ટ જોવા મળે છે। તેની સાથે અહીં તમને જોવા મળે છે સેમસંગના 2 કલર, જે એક છે સિલ્વર અને બીજો કલર છે એક બ્લુ અને બીજો વ્હાઇટ। આ 2 કલર જોવા મળે છે અને આનો પ્રાઇસ તમે જે વાટ જોઈ રહ્યા છો આખા વિડીયોના અંતે હું તમને બતાવી રહ્યો છું, જે છે 6GB ને 128GB 19,999। હા, હું જાણું છું કે આ પ્રાઇસ બહુ વધારે છે, સેમસંગ વાળાને આટલી પ્રાઇસ નથી રાખવાની, અને જો રાખવી હોય તો 6GB/64GB ને 15,000 થી 16,000 સુધી રાખવી હોય તો એ સારો સ્માર્ટફોન હોત, પણ શું કરીએ, સેમસંગ તો બ્રાન્ડ છે ને, મરજી એમ રાખી શકે। જે લોકો ખરીદવાના તો ખરીદવાના છે, એમાં કોઈ વધુ નહીં। પણ આ સેમસંગનો સ્માર્ટફોન તમને 2 વેરિયન્ટ કલરમાં મળે છે અને આની 8 ઓગસ્ટે લોન્ચ થવાનું છે, જે સેલ થવાની છે। આ સ્માર્ટફોનમાં તમને ફ્લિપકાર્ટ ઉપર નહીં જોવા મળે, જે amazon.in અને તેની સાથે તમને અહીં સેમસંગ ઉપર સેમસંગનું જે સ્ટોર છે તેના ઉપર જોવા મળે છે। તો હું આવા જ સ્માર્ટફોન અને તેને લગતા કેટલીક ન્યૂઝ સાથે તમારી સાથે મળતો રહીશ। તો મળી છે આવા મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોની સાથે। ત્યાર સુધી તમે બધાને જય શ્રી કૃષ્ણ।